ઝઘડિયા તાલુકાના કાંઠા વિસ્તારમાં મોટા પાયે શેરડીનું વાવેતર થતું હોય છે. શિકારી પ્રાણીઓને રહેવા તથા ખોરાકની સવલત મળી રહે તે માટે આવા શિકારી પશુઓની વસ્તી વધી રહી છે. ખેડૂતો તેમજ ખેત મજૂરોને અવારનવાર દેખા દેતા તથા પશુઓના મારણ કરતા દીપડાઓથી કાંઠા વિસ્તારમાં દીપડાનો ભય રહ્યો છે. વહેલી સવારે ઝઘડિયા તાલુકાના રાણીપડા ગામની કાચી વગાની સીમમાં એક દીપડો મૃત હાલતમાં જોવા મળ્યો હતો. ગામના નાગરિકો દ્વારા વન વિભાગને આ બાબતે જાણ કરી હતી. ઝઘડિયા વન વિભાગના મહેશભાઈ તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી મૃત દીપડાને ઝઘડિયા વન કચેરી ખાતે લાવીને તેના પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાથ ધરી હતી અને કયા કારણોસર દીપડાનું મૃત્યુ થયું હતું તેની તપાસ હાથ ધરી છે. ઝઘડિયા વન વિભાગના ફોરેસ્ટ વિજય તડવી દ્વારા જણાવ્યું હતું કે મૃત દીપડો નર છે અને આશરે 5 ફૂટ જેટલી લંબાઈ છે અને એની ઉંમર 2.5 વર્ષ છે. મૃત દીપડાના પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ તેને મૃત્યુનું સાચું કારણ જાણી શકાશે તેમ જણાવ્યું હતું. હું વિઝેટ તડવી રેન્ક ફર્સ્ટ ઓફિસર ઝઘડિયા. આજરોજ રાણીપરા કાશીવગાની સીમમાં મૃત દીપડો પડેલ છે તેવી જાણ ટેલિફોનિક ગુજરાત સમાચારના પત્રકાર શ્રી જયસલભાઈ પટેલ દ્વારા જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ ફોરેસ્ટ ખાતાના રાઉન્ડ ફોરેસ્ટર મહેશભાઈ દ્વારા તથા રોજમદારો સાથે રાણીપરા સ્થળ પર જઈ દીપડો ઝઘડિયા રેન્જ ઓફિસમાં લાવ્યા બાદ ઝઘડિયાના પશુ ચિકિત્સાલય ડૉક્ટર શ્રી મેઘરાજ સાહેબ દ્વારા પીએમ કરવામાં આવ્યું. બાદ દીપડાના વિશેરો સુરત એફિશિયલ પ્રયોગશાળામાં મોકલવામાં આવશે. ત્યારબાદ જ દીપડો કઈ રીતે મૃત્યુ પામ્યો છે તે જાણી શકાશે.